Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. So, chalo. So level 2 to 3 નું એક ઇન્ટરેસ્ટ ફોર્મ હતું, તો એ ફોર્મ આપ સૌએ ભર્યું હતું અને એ ફોર્મમાં જે બેસિક પોઈન્ટ્સ હતા એમાં એ કે તમે લેવલ 2 માંથી લેવલ 3 માં આવો છો તો આપણી જે હરે કૃષ્ણ મહામંત્રની માળા જે છે એ 1 થી વધારીને 4 મિનિમમ કરવાની છે. આપણે લેવલ 1 માં તો રેગ્યુલર જે કરતા હોઈએ ક્લાસ પછી એકાદ માળા કરીએ, પણ લેવલ 2 માં આપણે કન્ફર્મેશન આપીએ છીએ કે આપણે 4 માળા કરશું, સોરી 1 માળા કરશું એટલે લેવલ 2 આપણું આગળ વધે. પછી લેવલ 2 માંથી લેવલ 3 માં આવી એટલે આપણે 4 માળા મિનિમમનો આપણો સંકલ્પ હોય છે. એટલે એ 4 માળા મિનિમમનું તમે બધાએ કન્ફર્મેશન આપ્યું છે એટલે તમે બધા આજે અહીંયા આગળ છો અને જે ફોર્મમાં પણ તમે જે બધાએ ભર્યું હતું એમાં પણ તમે યશ કરેલી છે. એટલે that is the reason why we are here. અને બીજું છે કે લેવલ 1 અને લેવલ 2 એ બંનેના સર્ટિફિકેટ એટેચ કર્યા છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લેવલ 2 નું સર્ટિફિકેટ એટેચ નથી કરી શક્યા, કારણ કે લેવલ 2 માં એસાઇનમેન્ટ્સ આવતા હતા દરેક ચેપ્ટરના. તો એ એસાઇનમેન્ટ સબમિટ કરવાના બધાને ઘણી બધી તકલીફ પડી. તકલીફ ઇન ધ સેન્સ કે એમને આદત નહીં ને, અને આમ જોવા જાવ તો બધા નોન ગ્રેડેડ એસાઇનમેન્ટ હતા, એમાં કંઈ નંબર્સ હતા નહીં અને શ્લોકા નંબર આપેલા હતા, એમાંથી શોધીને લખવાનું હતું. બટ સ્ટીલ મે બી ડ્યુ ટુ સમ ઓર અધર રીઝન સો મેની પીપલ કુડ નોટ ડુ ધીસ. સો મેં મનદીપ પ્રભુને કીધું છે, હી હેઝ ઇન્ડિવિડ્યુઅલી પર્સનલી spoken to everyone who were I mean live participants જે કેતન પ્રભુએ આપ્યું એમાં. તો એટલે એમને પણ એ લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છે. we will see if at all they can finish their assignments and they can fetch the certificate, and if they can present the certificate so we will considering them, because still there is a week to start. Next week actually we will start, right? So that way we will do. બરાબર છે. એક નાનું સકડું પ્રેઝન્ટેશન છે, એ પ્રેઝન્ટેશનથી આપણે શરૂઆત કરશું. લાસ્ટ બેચ વખતે એ બનાવેલું છે, એટલે આઈ હોપ કે 90% મેટર તો રિલેવન્ટ હશે જ, મે બી 1% આમ તેમ હોય તો. મારી સ્ક્રીન હોપફુલી દેખાતી હશે તમને બધાને. થેન્ક યુ. સો શ્રી રાધા ગોવિંદના ચરણ કમળોમાં આપણે પ્રણામ કરીએ અને આપણે ગૌરનીતાઈના ચરણોમાં પ્રણામ કરીએ અને શિલા પ્રભુપાદને પ્રણામ કરીએ અને પાછળ નરસિંહદેવ બેઠા છે એમને પણ કહીએ કે અમારી આ યાત્રા જે છે એ નિર્વિઘ્ન પાર પાડજો, હે ને. એટલે એવી, કારણ કે આ યાત્રા જે છે એ બહુ જ મહત્વની અને એમ કહી શકાય કે આધ્યાત્મિક મહેનત માગી લે એવી યાત્રા છે. આધ્યાત્મિક થોડો પરસેવો પાડવો પડે. હવે પરસેવાનો જમાનો ગયો પણ મહેનત કરવી પડે, રાઈટ. અને આનું મહેનત એટલો બધો ફાયદો થાય છે, જે લોકો આપી લેવલ 3 માં થોડી મહેનત કરીને લેવલ 4 માં આવ્યા હોય તો એમને બધાને ખ્યાલ છે કે એમાંથી ઘણું બધું આપણે જે કહેવાય ને કે નોલેજ આપણને મળ્યું હોય અને મહેનત કરી હોય તો આપણને ઈઝી પડે છે, રાઈટ. સો ઇસ્કોન શ્રી રાધા ગોવિંદના મંદિર મંગલુરુ તરફથી લેવલ 3 ના ગુજરાતી અભ્યાસમાં આપનું હૃદયના ઉમળકાથી હું સ્વાગત કરું છું. ડેટ ઇઝ 4th June, સો પ્લીઝ ઇગ્નોર ધેટ. તેની માર્ગદર્શિકા શું છે તો આપણે વાત થઈ એમ જપમાળા ઉપર, હે ને. એટલે એમને તમે હરતા ફરતા ક્યાંક કરી નાખો એવી રીતે નહીં, માળા લઈને પ્લીઝ કરવાની, બરાબર. કારણ કે માળા કરવાથી આપણો હેડ, હાર્ટ અને હેન્ડ ત્રણેય વસ્તુ જે છે એ લાગેલી રહે છે. એટલે ના હોય તો પ્લીઝ ઓર્ડર કરી દેજો. ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર જપા બેગ સાથે જપા માળા મળે છે, તુલસીની માળા પણ મળે છે, સાદી માળા પણ મળે છે. અને તમે બીજો જો તમે સેટ્સ મંગાવશો, આપણા જે લેવલ 3 ની બુક્સનો સેટ આવે છે, તો એ સેટ મંગાવશો તો એની હારે પણ જપા બેગ ને જપા બીડ્સ બંને આવે છે. તો એ તમે મંગાવી શકો છો. એની જે બેઝિક રિક્વાયરમેન્ટ હતી કે લેવલ 2 ના બધા એસાઇનમેન્ટ પૂર્ણ કર્યા હોય તો એમને લેવામાં આવે છે. એક રિક્વાયરમેન્ટ હતી કે માંસાહાર જે છે એ ત્યજવો જોઈએ. આપણે ફોર્મમાં નથી રાખેલો, કારણ કે પ્રભુએ છેલ્લે જ્યારે ફોર્મ આપણે લોન્ચ કરવાના હતા, ઇન્ટરેસ્ટ ફોર્મ, ત્યારે પ્રભુએ નામનિષ્ઠા પ્રભુ જે છે, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ, એમને મને કીધું કે તમે આ શરત અત્યારે ન રાખશો, લેટ ધેમ જોઈન,
અને then definitely if they are taking 4 rounds અને they are hearing, શ્રવણમ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તો તમે શ્રવણમ બરાબર કરશો તો ડેફિનેટલી યુ વિલ બી રિલીવડ ઓફ ધીઝ ઓલ થિંગ્સ, રાઈટ? સો આપણે ફોર્મમાં નથી રાખ્યું, બટ ઇટ વોઝ અ પ્રિવેલિંગ કસ્ટમર, રાઈટ? પછી લાઈવ ક્લાસમાં નિયમિત હાજરી પણ જરૂરી છે, રાઈટ? એવું નહીં કે ભાઈ મારું પ્રેઝન્ટેશન નથી અથવા તો ટીચર્સનો જે કોર્સ છે, ડિસ્કોર્સ છે, એ પૂરો થઈ ગયો. દાખલા તરીકે આપણે 2 કલાકનું સેશન રાખ્યું છે અત્યારે, તો 1 કલાક જે છે એ કેતન પ્રભુ તમને જે બુક્સ છે એની ઉપરનું નોલેજ આપે, પછી જે પ્રેઝન્ટેશન છે ત્યારે ન રહીએ એવું નહીં. તમારે થ્રુ આઉટ ક્લાસમાં પ્રેઝન્ટ રહેવું જરૂરી છે. અને આપણે એ રીતે રાખશું કે તમને લોડ ન લાગે, રાઈટ? દાખલા તરીકે 1 કલાક પછી કોઈ ભજન હોય, મતલબ તમને 5-1 મિનિટનો બાયો બ્રેક ને મળી રહે, વ્યવસ્થિત પ્લાનિંગ સાથેના સેશન હશે તો તમને કાંઈ તકલીફ નહીં પડે, રાઈટ? અને બહુ જ ઇન્ટરેક્ટિવ રાખશું, એટલે હાજરી જરૂરી છે. સોહિની માતાજીએ કીધું છે કે એ સેવા આપશે એડમિન તરીકે, કેતન પ્રભુ. સો વી હેવ અ ગુડ સપોર્ટ ઓફ હર, જે લેવલ 2માં પણ બહુ એક્ટિવલી સેવા આપી હતી. તો સેમ જે હાજરી જે છે એ સોહિની માતાજી તમે કલેક્ટ કરજો, બરાબર છે? અને દેર વિલ બી સમ એસાઇનમેન્ટ્સ ઓલ્સો. સો એસાઇનમેન્ટ્સ જે છે એ જણાવવામાં આવશે. મોટાભાગના એસાઇનમેન્ટ એવા રહેશે કે તમારે એની ઉપર કામ કરીને તમારે ક્લાસમાં આવીને એની ઉપર બોલવાનું રહેશે, રાઈટ? એટલે તમે પ્રેઝન્ટ કરો ને તમે એની ઉપર તમારું જે રિયલાઇઝેશન હોય બોલવાનું છે. એવું નહીં કે વાંચી જવાનું છે. તો એના માટે તૈયારી કરવાની છે. તમને લાગે ઓહો બાપરે આટલું બધું કરવાનું, ના કાંઈ નથી. પણ તમે ખરેખર કરશો ને તો તમને ચમત્કાર જેવું લાગશે, કારણ કે એ કરેલું હોય ને એ તો એમ લાગે ક્યારેય ન ભૂલાય એવું, હે ને? તો એ કરવાનું છે. પછી એસાઇનમેન્ટને તમે એ સબમિટ ન કરી શકો તો પણ એટેન્ડીઝ તરીકે જોડાઈ શકો છો. પણ ધ ઓનલી ઇશ્યુ હિયર વિલ બી કે યુ મે નોટ ગેટ ધ સર્ટિફિકેટ, રાઈટ? એટલે યુ હેવ ક્વોલિફાઈડ ધ રિક્વાયરમેન્ટ્સ, તો એલિજિબલ છો તમે લેવલ 3માં આવવા માટે. એમાં આવીને પછી તમે ઇફ દેર ઇઝ સમ ઇશ્યુ તો યુ મે કન્ટિન્યુ, બટ યુ શુડ પાર્ટિસિપેટ એક્ટિવલી, કારણ કે આપણું ગ્રુપ નાનું હોય છે. લેવલ 3માં તમે જુઓ, આપણે લાસ્ટ ટાઈમ બી we had maybe dozen 1.5 dozen maximum, અને so we have to be very participative. અને તમને આવો મોકો ક્યારે ના મળે કે તમને એવું લાગે ટીચર તમારા પર્સનલ ક્લાસ લઈ રહ્યા હોય, રાઈટ? એક્સક્લુઝિવ તમને ફોકસ મળે, એટેન્શન મળે, તમે 1-to-1 વાત કરી શકો. એટલે આ બહુ જ સરસ ઓપોર્ચ્યુનિટી છે. એટલે તમે એક્ટિવલી જોડાવો એવું મારું વિનંતી છે. તો આ 20 અઠવાડિયાનો અભ્યાસક્રમ છે. શ્રી રાધા શ્યામ સુંદર લલિતા વિશાખાજીના ચરણ કમળોમાં પ્રણામ કરીએ. તો શું છે આમાં? તો નેક્ટર ઓફ ડિવોશન, ભક્તિ રસામૃત સિંધુ, જેને રૂપ ગોસ્વામી મહારાજે લખ્યું છે. અને રૂપ ગોસ્વામી મહારાજ રાધાજીના એક મંજરી હતા, એ તમને બધાને ખ્યાલ છે. અને એને ભક્તિનું વિજ્ઞાન કહેવામાં આવે છે, ભક્તિના શાસ્ત્રનું વિજ્ઞાન. તો એનો સરસ વિગતવાર અભ્યાસ થશે. એના જે પહેલા 19 ચેપ્ટર છે એનો, બરાબર? તો 19 ચેપ્ટરનો અભ્યાસ થશે, કારણ કે અધરવાઇઝ તો ઇટ્સ અ વેરી બલ્કી બુક. બટ ધીસ 19 ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. જે આગળ ભક્તિશાસ્ત્રી લેવલ 4માં પણ આ વસ્તુ આવે છે. એટલે એનો વિગતવાર અભ્યાસ થશે. ભગવદ્ ગીતાનો અભ્યાસ જે છે એ થીમવાર અભ્યાસ, અને એ જે થીમ્સ છે એની ઉપર જે પાર્ટિસિપન્ટ છે, સહભાગીઓ, એટલે એનું ગુજરાતીનું ઇંગ્લિશ કરવું બહુ અઘરું પડે, પણ સહભાગીઓ એટલે પાર્ટિસિપન્ટ, એમના દ્વારા પ્રસ્તુતિ એટલે કે પ્રેઝન્ટેશન, રાઈટ? એટલે બધી થીમ્સ ઉપર પ્રેઝન્ટેશન રહેશે, બરાબર? કેટલીક અપેક્ષાઓ છે આપ લોકો પાસે કે લેવલ 3માં આવો છો આપ, કદાચ એમ ગણી શકાય કે લગભગ 6 મહિના કરતા ઓલમોસ્ટ 6 મહિનાથી મિનિમમ 6 મહિના જેટલા સમયથી આપ સંકળાયેલા છો ઇસ્કોન મંગલુરુ શ્રી રાધા ગોવિંદના મંદિર સાથે. તો સવારે મંગળા આરતી થાય છે. તમે ઘરે અલગથી ન કરતા હો તો રાધા ગોવિંદના મંદિરની જે ઓનલાઈન મંગળા આરતી થાય છે એમાં હાજરી આપો એવી અપેક્ષા છે. કમ્પલ્સન નથી, પણ અપેક્ષા જરૂર છે. બીજું કે જે પ્રીચિંગ વર્ક ચાલે છે, પ્રીચિંગ એટલે કે ભગવાનના ભક્તિનું જે વિજ્ઞાન છે એને ફેલાવવાની જે મહેનત ચાલે છે, એમાં કોઈ ને કોઈ રીતે તમે તમારું કન્ટ્રીબ્યુશન કરો, રાઈટ? દાખલા તરીકે આપણે ઘણી બધી સેવાઓ છે, લાઈક ટીચરની સેવા છે. દાખલા તરીકે અહીંયા આગળ જે સરસ પ્રેઝન્ટેશન દેશે
તો એ પ્રેઝન્ટેશન સારા હોય તો એ પ્રેઝન્ટેશન પરથી એવું નક્કી કરી શકાય કે તમે પણ ટીચિંગ કે બધા જે સેવા છે એના માટે તૈયાર છો, રાઈટ. આપણે ભક્તિ સદાચારના કોર્સ ચાલે છે, પ્રી ભક્તિ શાસ્ત્રીના કોર્સ ચાલે છે, લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4 બધાય કોર્સ ચાલે છે, રાઈટ. તો એ બધામાં આપણને બહુ બધા સેવકોની જરૂર છે. એડમિન તરીકે જરૂર છે, કોહોસ્ટ તરીકે જરૂર છે, રાઈટ. અત્યારે આપણે વાત થઈ સોહિની માતાજી સેવા આપવાના છે, તો એવી જ રીતે આપ લોકો પણ કોઈને કોઈ સેવામાં જોડાઓ. ઘણીવાર ફોન કોલની સેવા હોય છે, વોટ્સએપ મેસેજિંગની સેવા હોય છે. એટલે આપ જો ઇવન તમને એમ હોય કે હું બીજું કાંઈ ના કરી શકું, ટેકનોલોજી કે કંઈ પણ એવું કે બાય એજ ઓર કાંઈ બી, તો તમે ગુજરાતી સારું હોય, ઇંગ્લિશ સારું હોય, તો ટ્રાન્સલેશનનું એટલું બધું સેવા આવે છે ને તમે નહીં માનો. એટલો લોડ છે, કાંઈ ને કાંઈ મેસેજીસ આવ્યા કરે, એનું ટ્રાન્સલેશન કરવાનું હોય, અમુક પ્રેઝન્ટેશન્સનું ટ્રાન્સલેશન કરવાનું હોય. બહુ મહેનતનું અને કૌશલવાળું કામ છે. બધાનો એટલો બધો પકડ નથી હોતો ભાષા ઉપર, રાઈટ. એટલે એવા બધા સેવાઓમાં પણ આપની જરૂર છે. તો આપ એ બધું કરવામાં સહભાગી બનો એવી અપેક્ષા છે. જો લેવલ 1 થી લઈ અને આગળ અત્યારે લેવલ 4 ચાલે છે, ઇવન બિયોન્ડ ધેટ પણ બીજા 4 લેવલ પ્લાનિંગમાં છે. બધાય કોર્સ આપણા ઇસ્કોન શ્રી રાધા ગોવિંદના મંદિર મંગલુરુ તરફથી ફ્રી ઓફ કોસ્ટ રાખેલા છે, રાઈટ. કોઈના ચાર્જીસ નથી રાખવામાં આવ્યા. એટલે જેને કહેવાય કે પ્રભુની સાથે જ્યારે પહેલા પણ ડિસ્કશન થયું, જ્યારે નવું ચાલુ કરવાનું હતું ત્યારે પણ એમને એ જ કીધું હતું કે ભગવાને હવા પાણી કશું કંઈ ચાર્જેબલ નથી રાખ્યું, આપણે શું કામ કોર્સ ચાર્જેબલ રાખીએ. આપણે એમ કીધું કે આવું કરવાથી લોકોની સિરિયસનેસ ન રહે, રાઈટ. તો છતાં પણ એમને કીધું નહીં, આપણે જે છે એ ન રાખવું જોઈએ, ચાર્જ ન રાખવો જોઈએ. પણ આપણે કાંઈ ને કાંઈ સેવાના ભાગમાં જોડાશું તો ખૂબ સારું કહેવાશે, રાઈટ. અને મંગલા આરતીમાં એટલા માટે કે ધીરે ધીરે આપણામાં એ જે ગુણ છે, આપણામાં જે લગાવ છે એ ઉત્પન્ન થાય. એ સમય બહુ મહત્વનો છે, સોના જેવો સમય છે. તો ત્યારે આપણે જો જાગી જઈએ અને એ વખતે જો આપણે જે કંઈ પણ સાંભળીએ એનું આપણા જીવનને પરિવર્તન કરવામાં અત્યંત મહત્વનું યોગદાન હોય છે. એટલે ઘણા લોકો તો અમે એવું કહીએ કે તમે ના બી ઉઠતા હો તો એલાર્મ મૂકીને ઉઠો, મંગલા આરતી અટેન્ડ કરો, ને તમને બહુ ઊંઘ આવતી હોય તો તમે પાછા સુઈ જાઓ, પણ એટલીસ્ટ યુ સ્ટાર્ટ, અને ખાસ તો રિક્વેસ્ટ એવી હોય કે તમે 4 માળા કરો અને પછી તમારું બીજું કંઈ કામ કરો. મિનિમમ 4 માળા. હા, જે વધારે કરતા હશે આમાં તો ઘણા બધા, સો દેટ ઇઝ એનીવે ડિફરન્ટ થિંગ, પણ પ્લીઝ ડુ ધેટ. ઓકે, સો દેટ ઇઝ ધ પર્પસ. પછી આ થેમેટિક સ્ટડી શું કામ કરવાનો? ભગવદ્ ગીતાનો વિષયવાર અભ્યાસ કરવાથી આપણને શું ફાયદો થાય? તો ભગવાનના જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણએ કીધું હતું, અને શ્રીલા પ્રભુપાદે એમની પ્રસ્તાવનામાં લખ્યું છે કે એ એથિસ્ટિક સાયન્સ છે, રાઈટ. તો એ આસ્તિકોનું વિજ્ઞાન છે. એનો અભ્યાસ કેવી રીતે કરવો જોઈએ? પ્રભુપાદે ગીતા મહાત્મા પર લખ્યું છે કે એનો એકદમ ઇન્સ્પેક્ટિવલી તપાસપૂર્વક કરવો જોઈએ, શ્રી કૃષ્ણના ભક્તોના મદદથી કરવો જોઈએ, રાઈટ. અહીંયા આગળ કેતન પ્રભુ એ સ્વૈચ્છિક રીતે આ સેવા આપવા માટે પોતાની સમય, શક્તિ અને ઉત્સાહ દર્શાવ્યો છે, રાઈટ. ઇટ ઇઝ વેરી એન્કરેજિંગ ફોર ઓલ ઓફ અસ કે બધા જ જે છે સેવા આપવા માટે આટલા તૈયાર છે. તો કૃષ્ણના ભક્તો આપણને મદદ કરવા માટે તૈયાર છે, તો આપણે એનો વધારેમાં વધારે લાભ લઈએ. ક્લાસમાં ટાઈમ પર પહેલા આવું એ પણ એક જેને કહેવાય ને ટીચર માટે પ્રોત્સાહનની વાત છે. તમે 5 મિનિટ 10 મિનિટ પહેલા આવી ગયા હો, તમે મે બી જે કંઈ પણ ઇવન કાર્ય તમારું ચાલુ હોય પણ તમે કનેક્ટ થઈ જાઓ તો ટીચર જોવે કે યસ યુ હેવ કમ ઓન ટાઈમ, બીકોઝ નાઉ વી આર અ સ્મોલ ગ્રુપ ના, સો સ્ટ્રેન્થ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. એકબીજાને જોઈને એકબીજાનું ઇન્સ્પિરેશન વધે. સો ઓલ ધીસ થિંગ્સ હેલ્પ્સ ઈચ અધર. એમને પણ, ટીચરને પણ એવું થાય કે હું વધારે કન્ટ્રીબ્યુટ કરું, કે તમારી સિન્સિયરિટી છે, રાઈટ. સો દેટ ઇઝ ધ ઇનડાયરેક્ટ વે ઓફ ઇન્સ્પાયરિંગ ઈચ અધર. પછી બીજું કે ઘણા બધા પોઈન્ટ્સ એવા આવશે કે જેમાં આપણે કોઈ પ્રીકન્સીવ માઇન્ડસેટ સાથે અત્યાર સુધી જીવતા આવ્યા હોઈએ, રાઈટ. અને જ્યારે અહીંયા આગળ ડિસ્કશન થાય તો એને આપણા એ બાયસથી દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે હવે તમે થેમેટિક સ્ટડીમાં જશો. લેવલ 1, લેવલ 2માં એવું હતું કે 1 વે લેક્ચર્સ ચાલતા હોય, પણ લેવલ 3માં તો બાય ડાયરેક્શનલ એક્સચેન્જ રહેશે માહિતીનો, રાઈટ. એટલે ત્યારે તમે કંઈક પ્રેઝન્ટ કરો, ટીચર પોતાના પોઈન્ટ કે કાંઈક ડિસ્કશન ચાલે,
તો હંમેશા ખુલ્લા દિમાગથી એક્સેપ્ટ કરવાનું, રાઈટ? ટીચર શું કરી રહ્યા છે? ટીચર પણ કૃષ્ણજીની સેવા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તમે પણ કૃષ્ણજીની સેવા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. સો આપણા પ્રીકન્સીવ માઇન્ડસેટને થોડુંક સાઈડમાં રાખવું જોઈએ. ઘણા બધા એવા થીમ્સ છે કે જેની ઉપર ડિબેટેબલ પોઈન્ટ્સ હોઈ શકે. તો ટીચર જે શ્રીલા પ્રભુપાદનો ઓપિનિયન છે એ તમને કહેવાનો પ્રયત્ન કરે તો પ્લીઝ ટ્રાય ટુ એક્સેપ્ટ ઇટ વેરી ઓપન માઇન્ડેડલી અને ડિસ્કસ. વેરેવર યુ હેવ ડિફરન્સ ઓફ ઓપિનિયન વી કેન ડિસ્કસ, બટ એટ ધ સેમ ટાઈમ એવું નહીં કે ટીચર જ મને બધું કહી દે. અમુક વસ્તુ આપણે પણ સ્ટડી કરીને કરવું જોઈએ, રાઈટ? અમુક વાર એવું કે પાર્ટિસિપન્ટ એવું કે તમે કહો ક્યાં એવું લખ્યું છે, અરે ભાઈ ધેન યુ હેવ ટુ સ્ટડી ધેટ, રાઈટ? તો આપણે સ્ટડી પણ જે કરવાની જવાબદારી આપણી છે, રાઈટ? બધું રિસર્ચ ટીચર જ કરીને આવે તો આપણને શું ફાયદો થાય, રાઈટ? આપણે પણ થોડું રિસર્ચ કરીએ તો આપણને ફાયદો થાય કે કઈ બુકમાં ક્યાં શું લખ્યું છે. અને હવે તો બહુ સરસ ફિંગર ટિપ્સ પર તમે નેટ પર બી સર્ચ કરી શકો છો, વેદાબેઝની વેબસાઇટ પર સર્ચ કરી શકો છો, રાઈટ? સો દેટ ઇઝ વન. બીજું કે ગુરુ પરંપરાગતની પ્રણાલીમાં આપણે શીખી રહ્યા છીએ. શ્રીલા પ્રભુપાદ છે, આપણે જોયું હતું 32મા સ્થાને આવે છે. આપણે શ્રી કૃષ્ણજીથી ચાલુ કરીએ તો, રાઈટ? એટલે એમની ભગવદ્ ગીતા એટલે આપણને ઓથેન્ટિક ભગવદ્ ગીતા મળી રહી છે, રાઈટ? અહીંયા આગળ ઇસ્કોન તરફથી આ કોર્સ ચલાવવામાં આવે છે. એમના જે કોઈ પણ સિલેક્ટેડ ટીચર્સ છે એ બધા એ પ્રણાલીમાં જે આવે છે પોતાનું મીઠું મરચું એડ કર્યા વગર તમને બરાબર સમજાવવાનો પ્રયત્ન કરે છે. એટલે બહુ જ ઓથેન્ટિક છે, રાઈટ? સો આ રીતે સ્ટડી કરવો જોઈએ એવું પ્રભુપાદે કીધું છે. આ 4 મુદ્દા, 4 મુદ્દા આપણે એડ્રેસ કરીએ છીએ અને પૂરેપૂરી ઈમાનદારીથી એને એડ્રેસ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પછી અર્જુન દ્વારા જે શીખવામાં આવે છે એવું આપણે શીખવું જોઈએ. અને આવો જે અભ્યાસ કરશું આપણે તો બધા જ વૈદિક શાણપણ અને વિશ્વના તમામ શાસ્ત્રોના અભ્યાસોને વટાવી જઈએ છીએ, રાઈટ? કારણ કે બીજું તો ઘણું બધું, 4 વેદો, 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો શું નથી, રાઈટ? પણ ભગવદ્ ગીતા જે છે એ કન્ડેન્સ ફોર્મ છે. તો એનો જો આપણે આવો સ્ટડી કરીશું બીજા બધા અભ્યાસને આપણે વટી જઈએ છીએ. અને બધામાં જે છે એ ભગવદ્ ગીતામાં છે, પણ ઘણું બધું એવું છે ભગવદ્ ગીતામાં જે બીજામાં નથી, રાઈટ? એટલે ધેટ વે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટડી. તો મુખ્ય થીમ્સ કયા છે? તો મુખ્ય થીમ્સ આ રીતે છે. અહીંયા આગળ જે આપેલા છે, આત્મા અને તેનું સ્થળાંતર એટલે સોલ એન્ડ ટ્રાન્સમાઇગ્રેશન. આત્મ સાક્ષાત્કાર થયેલી વ્યક્તિની લાક્ષણિકતાઓ એટલે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સેલ્ફ રિયલાઇઝ પર્સન. જ્ઞાનના સ્તર, લેવલ્સ ઓફ નોલેજ, જ્ઞાન કેવી રીતે મેળવવું, હાઉ ટુ રિસીવ નોલેજ. મન અને ઇન્દ્રિય નિયંત્રણ, માઇન્ડ એન્ડ સેલ્ફ કંટ્રોલ. યોગ પ્રક્રિયાઓ, કાર્યનો ત્યાગ વિરુદ્ધ ભક્તિમાં કાર્ય, ઈશ્વર પ્રાપ્તિના સ્તર, અવ્યક્તિગતતાને હરાવી, દેવી દેવતાની પૂજા, ભક્તો અને અભક્તો, જીવ ઈશ્વર અને પ્રકૃતિનો સંબંધ, પ્રકૃતિના ભૌતિક ગુણો, વર્ણાશ્રમ ધર્મ, ભક્તિ અને અનન્ય ભક્તિ. એકચ્યુઅલી આ જે મેઇન થીમ્સ છે એ એક્રોસ ધ વર્લ્ડ બધા જ ઇસ્કોનમાં જે થેમેટિક સ્ટડી છે એ આના બેઝ પર કરવામાં આવે છે. એટલે ખૂબ બધા જેને કહેવાય કે ઇન્ટરેક્શન પછી, બ્રેઇન સ્ટોર્મિંગ પછી આ થીમ્સ આઈડેન્ટિફાય કરવામાં આવી છે. આ થીમ્સ ઉપર બધાના પ્રેઝન્ટેશન રહેશે તમારા બધાના, અને એ થીમ્સ જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરીને તમારે સ્ટડી કરીને આવવાની છે. તો કેવી રીતે રહેશે? તો આ સરસ મજાનું ટેબલ છે, એને ગુજરાતી પણ ટ્રાન્સફર છે, હું શોધીને શેર કરીશ તો તમને મળી જશે. તો જો આ પહેલી થીમ છે, દાખલા તરીકે આત્મા અને તેનું સ્થાનાંતર, સોલ એન્ડ ટ્રાન્સમાઇગ્રેશન. તો એ કયા કયા અધ્યાયમાં, કયા કયા શ્લોકમાં છે એ પણ અહીંયા લખેલું છે કે બીજા અધ્યાયના 11 થી 29 શ્લોક છે એમાં પોઈન્ટ જે છે, આ થીમ જે છે એડ્રેસ થયેલી છે. પછી 5મા અધ્યાયના 13 થી 16, 8માના 5 થી 6 અને 23 થી 28 એવી રીતે. તો આ પણ આપેલું છે. એટલે તમારા માટે સ્ટડી બહુ સિમ્પલ બની જાય છે. તમારે ખોળવાનું નથી. તમારે આ શ્લોકમાં જઈ એનો ભાવાર્થ, એનું અનુવાદ એ વાંચીને તમે એની ઉપર, એમાં પાછા જે ખાસ કરીને ઉદાહરણો પ્રભુપાદે આપ્યા હોય, દાખલા તરીકે પહેલા અધ્યાયમાં કૌરવો માટે પેલા નિંદણનું ઉદાહરણ આપ્યું હતું ને કે ભાઈ જે નિંદણ હોય એ કાપી નાખીએ તો આપણો જે મેઇન પાક હોય એ સારો થાય, રાઈટ? તેવા બધા ઉદાહરણો હોય, એ બધું લઈને તમારે પ્રેઝન્ટ કરવાનું હોય છે. તો આ એક મેઇન છે. આના સિવાયની બીજી સબ થીમ્સ પણ ઘણી બધી છે, તો એ પણ આપણે જોશું, બરાબર? તો આ એક સેમ્પલ છે. એનીવે દેટ યુ વિલ સ્ટડી. મે બી પ્રભુ નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણી ફર્સ્ટ સેશન હશે ત્યારે એક થીમ લીધી છે અને એ થીમને કેવી રીતે ડિસ્ક્રાઇબ કરી શકાય એની આ સ્લાઇડ્સ છે. તો દેટ વિલ બી શેર્ડ ઇન ધ ફર્સ્ટ, કારણ કે અત્યારે આપણે કરીએ તો જે પહેલી વાર આવશે ઇન કેસ બીજા લોકો, તો એમને એ
નહીં જાણવા મળે. એટલા માટે આપણે અત્યારે ટેકનિકલ મેટર્સ જે છે બીજી બધી એ બધાની ચર્ચા કરી લેશું. તો શ્રી શ્રી ગૌર નિતાઈના ચરણોમાં પ્રણામ કરીએ. શિલા પ્રભુપાદ અને એમના ગુરુ શિલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના ચરણોમાં પ્રણામ કરીએ. વિથ ધેટ we are closing the presentation. Now only presentation is closed. There is some more formalities to be done. So તમે still keep your focus, and then at last we will take some question answers also. So આ રીતે રહેશે. 1 કલાક જે છે એ તમારો ક્લાસ રહેશે. મે બી બેઝડ અપોન તમારા અને પ્રભુ વચ્ચેના ડિસ્કશન પ્રમાણે યુ કેન ડિસાઇડ અડધો કલાકનો ક્લાસ, એક પ્રેઝન્ટેશન, બીજા અડધો કલાકનો ક્લાસ, બીજું પ્રેઝન્ટેશન. ઇફ યુ વોન્ટ ટુ મીન્સ મ્યુચ્યુઅલી યુ કેન ડિસ્કસ અને ડિસાઇડ ડેલી બેઝિસ. નો નીડ ટુ મેક ઇટ મોર મિકેનિકલ, રાઈટ? સો દેટ વિલ બી વન. હવે એકચ્યુઅલી તમને બધાને ગ્રુપમાં એડ નથી કરેલા, રાઈટ? તો ગ્રુપમાં એડ કરતા પહેલા એક ઝોહો ફોર્મની કંઈક ફોર્માલિટી છે વિચ ઇઝ રિસન્ટલી એડેડ. તો એ ફોર્માલિટી પૂર્ણ કરવા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. એક લિંક હું અહીંયા ચેટબોક્સમાં શેર કરું છું. તમે એ લિંક જેવી ભરશો એવું તરત જ તમે એ ગ્રુપમાં એડ થશો. પણ આ લિંક જે છે એ સ્પ્રેડ નથી કરવાની, રાઈટ? કારણ કે તમે બધા ક્વોલિફાય થઈને અહીંયા આગળ લેવલ 3માં આવેલા છો, એટલે એ જ લોકોને આ લિંક આપવાની છે કે જે લોકો ક્વોલિફાય થઈ ગયા હોય. મેઇનલી 4 માળાનું કમિટમેન્ટ અને લેવલ 1 ને 2 નું સર્ટિફિકેટ, એ 2 વસ્તુ જરૂરી છે. કારણ કે અધરવાઇઝ શું છે કે ઇટ વિલ નોટ બી વેરી સિસ્ટમેટિક સ્ટડી, રાઈટ? 1-2 પાર્ટિસિપન્ટના એવા પણ હતા કે એ લોકો લેવલ 1 નું સર્ટિફિકેટ 2 વાર એટેચ કરી દીધું હતું. પછી એમને પૂછ્યું તો ખબર પડી કે લેવલ 2 એમને એસાઇનમેન્ટ એટેન્ડ નથી કર્યું. એટલે સ્ટીલ આપણે એક્સટેન્ડ કરી દીધું કે કાંઈ વાંધો નહીં, તમે થોડો ટાઈમ વધારે 1 અઠવાડિયું હજી લઈ શકો છો અને કરી શકો છો. અને એ કરવામાં પણ કાંઈ પણ જરૂર હોય તો સપોર્ટ જોઈતો હોય તો એ સપોર્ટ અમે કરવા તૈયાર છીએ, રાઈટ? કોઈને એમ લાગે કે આ કેવી રીતે કરવાનું, લાસ્ટ ટાઈમ બધાને એવો પ્રોબ્લેમ હતો કે લખીને કરવાનું ફાવે છે, અમે તો ટાઈપ નહીં કરી શકીએ ગુજરાતી. તો ઓકે, તમે બધામાં રિફર એટેચમેન્ટ કરીને નીચે એક મસ્ત લિંક આપેલી છે, તમે એમાં ફોટો પાડી 3 કે 4 પ્રશ્નો હોય એનો ફોટો પાડી અને તમે એટેચ કરી દો તો બી તમારું સબમિશન થઈ જાય છે. એટલે ઇટ ઇઝ વેરી વેલ પોસિબલ. એટલે ફૂલ ફોલોઅપ સાથે ચાલુ છે. લેટ્સ હોપ કે 4-5 જણા બીજા પણ ક્વોલિફાય થઈ શકે. તો આપના ચેટબોક્સમાં એક લિંક આવી છે, તો તમે બધા આ લિંક ખોલીને અત્યારે જ એમાં રજીસ્ટર કરવાનો પ્રયત્ન કરો, અને જેથી કરીને તમે વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ જશો. અને થઈ જાઓ એટલે પણ કન્ફર્મ કરો કે તમે એડ થઈ ગયા છો, રાઈટ? એમાં આઈ થિંક વધારે ઇન્ફોર્મેશન તો છે નહીં. નામ છે, નંબર છે, ઈમેલ છે, અને તમે ફર્સ્ટ ટાઈમ કરો છો કે બીજી વાર એવું કંઈ છે, બરાબર ને? લેંગ્વેજ ચૂઝ કરશો ને એટલે તરત તમને ઓપ્શન ઓછા થઈ જશે. સો જેનું પણ થઈ જાય એ જણાવે કે એમનું થઈ ગયું છે. લેવલ 3 ઓનવર્ડ્સ આપણે એવી વિનંતી કરીએ છીએ કે વિડીયો બધા ઓન રાખે, બરાબર? અને ખાસ કરીને લેવલ 4માં તો પ્રભુએ કમ્પલસરી કરેલું છે કે વિડીયો ઓન રાખવો જરૂરી છે. કારણ કે એ જોવાથી એકબીજાને પ્રેરણા મળે, ઉત્સાહ આવે અને તમારું પણ એટેન્શન રહે. જો વિડીયો ઓન હોય તો આપણે બીજી કંઈક કામ કરવામાં આપણને હંમેશા ખચકાટ થાય, રાઈટ? એટલે પ્લીઝ ડુ ધેટ. જો પૂનમ મંડલજીનો આવી ગયો સૌથી પહેલા, તો પૂનમ મંડલજી એડ થઈ ગયા લાગે છે, રાઈટ પૂનમજી? સો જી પ્રભુજી એડ થઈ ગઈ ગ્રુપમાં. બહુ સરસ. દીપ્તિ માતાજી બી થઈ ગયા છે. હરિબોલ. બાકીના નામ મારી પાસે મારી પાસે ફોન અત્યારે હાજરમાં નથી. મે બી 4 જણ દેખાય છે મને એડ થયેલા. હરે કૃષ્ણ પ્રભુજી, હું થઈ ગઈ. દર્શની દેસાઈ. હરિબોલ, સરસ. મેં એકવાર ટેસ્ટ તો કરી હતી લિંક, કારણ કે ત્યાંથી લિંક આવે ક્યારેક કંઈક ઇસ્યુ હોય તો આપણી જવાબદારી છે ટેસ્ટ કરવાની. તો એ તો કરી હતી, પણ છતાંય નીડ કન્ફર્મેશન. જો કેટલા 25 જણા લેવલ 2માં એન્ડ સુધી હતા, એમાંથી લગભગ અડધા લોકો નસીબદાર છે કે લેવલ 3માં આવી શક્યા છે.
તમે બધા જ ખૂબ સરાહનાને પાત્ર છો, નસીબદાર છો, રાઈટ? સો પ્લીઝ ટેક ધ ફૂલ બેનિફિટ ઓફ ધીસ ઓપોર્ચ્યુનિટી ઓફ વોટ કૃષ્ણ હેઝ પ્રોવાઇડેડ અસ, રાઈટ? ભગવાને આપણા ઘર આંગણે ઘેર બેઠા બેઠા તમે તમારા ડ્રોઈંગ રૂમમાં બેઠા બેઠા લેવલ 3 કરી શકો. યસ, દર્શના ભટ્ટજીનો પણ ડન આવી ગયું છે. હરે કૃષ્ણ પ્રભુજી, એક વખત ફરી લિંક મોકલી દો ને, મારે લેપટોપ માંથી નહીં થવાતું જોઈન, મોબાઈલ માંથી કરવું પડશે. જી, હાલ જ કરી દો. ઓકે, કરી દીધી છે. એકચ્યુઅલી કેતન પ્રભુ, મેં એમને પૂછ્યું હતું એટલે કે ના, તમારે આ ઝૂમ મીટિંગ બોલાવવાની અને ઓરિએન્ટેશન વખતે જ તમારે આ લિંક દેવાની અને ત્યારે જ કરજો, નહીં તો એટલે આપણે ડાયરેક્ટ એટલે જનરલી લેવલ 2 માં કરતા હોઈએ છીએ, અહીંયા આપણે ડાયરેક્ટ એડ નથી કરે. અને બધાને વિનંતી છે, પ્લીઝ ડુ નોટ સર્ક્યુલેટ ધીસ લિંક. ઓકે, રશ્મિ દેસાઈજીનું પણ થઈ ગયું છે, જયશ્રી જોપેજીનું પણ થઈ ગયું છે રજીસ્ટ્રેશન. કીર્તિકુમાર પ્રભુ, તમારું થઈ ગયું? હા, થઈ ગયું ને પ્રભુજી, મેસેજ આવી ગયો મારો. અચ્છા, નહીં, આમાં તમારો મેસેજ મેં નહીં જોયો એટલે. થઈ ગઈ પ્રભુજી જોઈન્ટ. મને મેસેજ આવી ગયો પ્રભુજી. અચ્છા, એક ઈમેલ પણ આવશે હો તમને બધાને કે તમે જોઈન થઈ ગયા છો, એટલે એ પણ બહુ સિસ્ટમેટિકલી કર્યું છે. કારણ કે શું છે કે ટેમ્પલ પાસે પણ આનો રેકોર્ડ રહે. તમે એકવાર આમાં રજીસ્ટર કરો ને, પેલું શું ડાયરેક્ટ એડ કર્યા હોય તો ટેમ્પલના ડેટાબેઝમાં ના હોય. આ હવે ટેમ્પલના ડેટાબેઝમાં ગયું એટલે તમારું જ્યારે સર્ટિફિકેટ આપવાનું થશે ને, ત્યારે તમે આ ભરેલું હશે તો એમને ખ્યાલ રહે કે ભાઈ આ એક્ટિવ લાઈવ છે. કેતન પ્રભુ, તમે કહેતા હતા? હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. જરા એકવાર પ્લીઝ પાછી લિંક શેર કરશો. હવે હું ફોનમાંથી જોઈન થાઉં છું, કારણ કે ટેબમાંથી મારું થતું નથી. શ્યોર શ્યોર. થેન્ક યુ. હા, કરી દીધી છે. પ્રભુજી, મારો અહીંયા કોડ સાથે નંબર ચેન્જ આવે છે, તો 10 ડિજિટ માંગે છે તો નથી એડ થતું. 974 ને 55997517 તો નથી ઓકે. થતું. 974 અંદર સિલેક્ટ નથી થતો? ના, 974 સિલેક્ટ થાય છે, પણ પછી આગળ 55997517 એટલે 8 ડિજિટ અને પેલા 3 11 ડિજિટ થાય છે. એટલે એમાં આમાં 10 ડિજિટ જ લઉં છે. હા હા, એવું છે. એક પણ મિનિટ. આટલા બધા કોર્સમાં તો મારું થતું હતું. ના, થવું જ જોઈએ. હું ટ્રાય કરી જોઉં એવું હોય તો. 974 લે છે અહીંયા આગળ. અચ્છા, +91 આગળ લખેલું છે એટલા માટે. દેટ ઇઝ ધ પ્રોબ્લેમ. આમાં +91 પછી બીજા કયા કયા એલાઉ છે? 974 નથી આવતું. તમારામાં આવે છે આગળ સિલેક્શન પોઈન્ટમાં? સિલેક્શનમાં હા હા, આવું. એટલે આમાં આવે છે, પણ જ્યારે હું પાછળ મારો ફોન નંબર લખું છું ને, તો એ લોકો એમ કે છે કે 10 નંબર જ એલાઉ છે. તો તમે એક કામ કરો, તમારો નંબર જે છે એ તમે સેપરેટલી શેર કરો મે બી કેતન પ્રભુને, રાઈટ? અને તમે અહીંયા આગળ જેટલા નંબર આવતા હોય એટલા નંબર આવવા દો અને દેન ડાટાબેઝમાં કરેક્શન માટે આપણે મોકલી દેશું. ઓર યુ કેન શેર વિથ મી ઓલ્સો રાઈટ નાઉ, નો પ્રોબ્લેમ. અને વીલ એડ યુ ઇન ધ ગ્રુપ, બટ મિકેનિકલી કરવું પડશે, એ ઓટોમેટિકલી સિસ્ટમથી નહીં થાય. તમે અહીંયા આગળ એટલે જેટલા આંકડા આવે હું એ સિવાયનું આખું ફોર્મ ભરીને એક સ્ક્રીનશોટ લઈને તમને મોકલી દઉં છું. હા હા હા, રાઈટ. તમે જોઈન ડાયરેક્ટલી નહીં થઈ શકો મારા ખ્યાલથી. હા હા, નથી થવાતું એમાં. તમારા માટે એ રીતે કરવું જોશે. ઓકે, સો પ્રભુજી, મારું બી થઈ ગયું. હરિબોલ, સરસ. We have 15 people now. પ્રભુજી, મારી અહીંયા WhatsApp ગ્રુપમાં 9 જણ દેખાડે છે એડ થયેલા. હા, તો પછી કેમ આવું થાય છે? આપણે બે 4 જણ બાકી છે. 4 માંથી એક આપણે જયશ્રી માતાજીનું નથી થતું, એટલે 3 જણ હજી બાકી છે. પણ લીના માતાજી બે જગ્યાએથી જોઈન થયા છે. બે લીના માતાજી છે કે અલગ અલગ? તો પછી સોરી પ્રભુજી, હું એકમાંથી હવે લોગ આઉટ થઈ ગઈ. હા, લીના સોહિની માતાજી 3 માતાજી જગ્યાએ. સોહિની તો પછી માતાજી બરાબર મળી જાય છે. થઈ ગયા ને? હા, તો થઈ ગયા. ઓકે ઓકે, ઓલાથી જોઈન નતું થતું ને, એટલે મેં ફોન માંથી કરેલું. નો પ્રોબ્લેમ. અમે કાઉન્ટ કરતા હતા કે અહીંયા જેટલા છે એટલા થવા જોઈએ. ઓકે, એક આ ફોર્માલિટી હતી. બીજું આના ઉપરાંત
આપણો સમય જે છે એ 6:30 નો રહેશે. એકચ્યુઅલી આ જે ઝૂમ આઈડી છે એ 6 વાગ્યા સુધી ઉપયોગમાં લેવાનું છે અને સાંજે 9 વાગ્યા પછી પણ ઉપયોગમાં બીજી કોઈ લેંગ્વેજમાં લેવાનું છે. એટલે આપણી પાસે બહુ જ સેન્ડવિચ વાળો સ્લોટ છે 6:30 થી 8:30, રાઈટ? એટલે રાઈટ પ્રભુ, સો વી વિલ be using 6:30 to 8:30 slot on Saturday. Yes, Prabhuji. Yes, Prabhuji. 6:30 to 8:30, 7 p.m. India time, Saturday. Okay, Saturday 6:30 to 8:30. So આ સમય રહેશે. એટલે તમારા બીજા જે એન્ગેજમેન્ટ હોય તમે પ્લીઝ એ રીતના પ્લાન કરજો કે તમે 100% હાજરી આપી શકો અને આ ઇન્ટરેક્ટિવ સેશન્સનો બરાબર ફાયદો ઉઠાવી શકો. આના સિવાય હવે બીજું કંઈ તમારે પૂછવાનું હોય તો સેશન ઇઝ ઓપન to all of you. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. નેક્સ્ટ ટાઈમ શું કરવાનું છે? નેક્સ્ટ ટાઈમ પ્રભુ એક થીમ જે છે એના ઉપરનું થોડું સમજાવશે અને થીમ્સ ડિસ્ટ્રીબ્યુટ કરવાની છે. એટલે તમે બધા જે છે આ થીમ ગ્રુપમાં પોસ્ટ કરી દેવામાં આવશે. તો તમે બધા જે છે એમાંની થીમ સિલેક્ટ કરીને આવજો કે તમારે ઇન્ડિવિડ્યુઅલ પ્રેઝન્ટેશન છે. આ જે છે આની ઉપર ઇન્ડિવિડ્યુઅલ છે અને પછી જે છે એ ગ્રુપ પ્રેઝન્ટેશન્સ આવશે. એ આપણે નેક્સ્ટ સ્ટેપમાં જોશું. અને તમને કેવી રીતે કરવાનું તો અમુક લોકોને પ્રેઝન્ટેશન બનાવવાનું તકલીફ પડતી હોય તો તમને એક ગુજરાતી ટાઈપિંગની એક સરસ એપ છે એ પણ શેર કરવામાં આવશે. પ્રેઝન્ટેશન કેવી રીતે ઇઝીલી બનાવી દેવું એ પણ આપણી પાસે 2 કે 3 વિડીયોઝ છે દિશા માતાજીના અને બીજા. તો એ વિડીયોઝ લાસ્ટ ટાઈમ આપણે લેવલ 3માં શેર કર્યા હતા એ પણ બતાવવામાં આવશે. અને મે બી યોર ફર્સ્ટ પ્રેઝન્ટેશનમાં વી કેન હેવ રિલેક્સેશન કે તમે સરસ સુઘડ અક્ષરમાં જો હેન્ડ રિટન લખ્યું હોય અલગ અલગ કલરના પેનનો તમે ઉપયોગ કરીને કરશો તો દેટ વિલ બી એલાઉડ. કારણ કે દેટ્સ ધ ફર્સ્ટ સ્ટાર્ટિંગ. દેન ઓનવર્ડ્સ વી હેવ ટુ મેક ઇન અ પ્રેઝન્ટેશન ફોર્મ, મે બી કેનવા કે પાવર પોઈન્ટ. પણ બહુ ઇઝી છે. તમને એ વિડીયો જોશો ને તો તમને ખ્યાલ આવી જશે. અને અમુક વોલેન્ટિયર્સ છે કે જે ઇનિશિયલી તમને સપોર્ટ કરવા માટે રાજી છે. તો તમને જ્યાં સુધી તમે પોતાના બળે આગળ ના વધી શકો ત્યાં સુધી. હોપ ઇટ ઇઝ ક્લિયર. ને પ્રભુજી એટલે આપણે લખીને કરવાનું છે પ્રેઝન્ટેશન કે ઓરલ આપીને? હા, એટલે તમારે એકચ્યુઅલી તો સ્લાઇડ બનાવવાની છે પાવર પોઈન્ટની અને પછી તમારે ઓરલી આપવાની છે. સ્લાઇડ પ્રેઝન્ટ કરવાની. જેવી રીતે નહીં પ્રભુ તમને ક્લાસ કેવી રીતે લેતા હતા લેવલ 1 લેવલ 2માં, તો એ સ્લાઇડ પણ હોય, બાજુમાં એમનો વિડીયો ચાલુ હોય તમને એક્સપ્લેન કરે. એ રીતના એ થીમ ઉપર તમને શ્લોક નંબર ને બધું મળી જાય. એટલે તમારે શ્લોકમાં જઈ અને તમારે તમારું સિલેક્શન કરી અને તમારા પોતાના પણ કંઈ પોઈન્ટ હોય, એક્સપિરિયન્સીસ હોય, રિયલાઇઝેશન હોય એડ કરીને તમારે પ્રેઝન્ટેશન જેવું આપવાનું છે. એઝ ઇફ લાઈક બાકી બધા તમારા સ્ટુડન્ટ છે અને તમે ટીચર છો એ રીતનું. મોબાઈલ થી કરીએ છે તો કેવી રીતે થશે? મોબાઈલમાં જ કેવી રીતે બને ને એનું જ આપણી પાસે સરસ ગાઈડન્સ છે. બરાબર. એક સરસ વિડીયો છે દિશા માતાજીનો અને સી ઇઝ અવેલેબલ. તો તમે જ્યારે પર્સનલી કાંઈ કરતા હો ને ફર્સ્ટ ટાઈમ તો એમનો ટાઈમનો સેટિંગ કરી લેવાનો તો સી વિલ સપોર્ટ, રાઈટ? એ છે અને બીજા આપણા 1-2 અલગ બીજા બી. હરે કૃષ્ણ પ્રભુ. એ વિડીયો ગ્રુપ પર મૂકશો કે? હા, વોટ્સએપમાં એ વિડીયો પોસ્ટ કરી દેશું. એટલે તમે જોઈને તમારે ટાઈપ બી બહુ ઓછું કરવું પડે એમ. એટલે એવી એપ છે કે તમે બોલો એટલે ટાઈપ થતું જાય ગુજરાતીમાં. તો દેટ વે ઇટ વિલ બી મોર કન્વીનિયન્ટ. થોડીક પ્રેક્ટિસ કરવી પડે પણ લાસ્ટ ટાઈમ લેવલ 3માં બાય ધ એન્ડ ઓફ ધ લેવલ 3 પીપલ વેર મેકિંગ ગુડ પ્રેઝન્ટેશન્સ. ઓકે. અને પછી ગ્રુપ્સ બનશે, તમારા ગ્રુપ્સ ને ટીમ્સ બનશે. ટીમ્સમાં તમારા અમુક કામ આવશે જે તમને બહુ મજા આવશે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ થીમ આપણે તૈયાર ઘરેથી કરવાની છે કે એટ એ ટાઈમ આપણે કરવાની છે? ના, ઘરેથી. એ તમને એડવાન્સમાં થીમ આપી દેશે. તમારે પછી એની ઉપર સ્ટડી કરીને તમારે બનાવીને લાવવાનું ને પછી તમારે દેવાનું ત્યાં આગળ. એવું નહીં કે ઓન ધ સ્પોટ જ તમારે કામ કરવાનું છે. અચ્છા. અને થોડું કેટલું કરવાનું હશે કે થીમનું કોઈ સપોઝ 5 પેરેગ્રાફ હોય કે 6 પેરેગ્રાફ એવું લિમિટેશન ખરી કે? ના, કોઈ લિમિટેશન નથી પણ ટાઈમની લિમિટેશન રહેશે. એટલે તમારે એ જોઈ લેવાનું કે તમે ટાઈમમાં પૂરું કરી શકો છો, રાઈટ? જનરલી લોકો ટાઈમ ક્રોસ કરી જતા હોય છે. એટલે ગઈકાલે મને કોઈ પૂછતું હતું કે કેટલા ટાઈમ રહેશે, પણ એકવાર હાથમાં આવે કે એમ કે ભાઈ અમે આટલી મહેનત કરી છે તો બધાને બોલવાની ઈચ્છા થાય. પણ તમે પહેલા થોડું ટ્રાયલ લઈ લો તો તમને ખ્યાલ આવી જાય કે આટલી મિનિટમાં થશે. એટલે તમે એટલી મિનિટમાં કરો તો વધારે સારું.
we can control. ધન્યવાદ. પ્રભુજી આપે કહ્યું કે બુકના જે એક્ઝામ્પલ લેવાના કે આપણે જે લેવલ 1 2 માં તો એ જ કે બીજા કોઈ બહારથી પણ કોઈ એક્ઝામ્પલ લઈ શકે પ્રભુપાદની બુક સિવાયનું કે એવું કંઈ? હા, એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એકચ્યુઅલી એમાં થોડુંક જેને કહેવાય ને કે નિયમનની જરૂર છે કે ગઈ વખતે પણ અમે જોયું હતું કે ઘણા બધા લોકોના અમુક એક્ઝામ્પલ લઈ આવે, પોતાના જીવનના લઈ આવે અથવા બીજા લઈ આવે. એટલે ટીચર ત્યારે તમને નિયમનમાં કહે કે ભાઈ આ અનુરૂપ છે કે નહીં, રાઈટ? ઘણીવાર એવા એક્ઝામ્પલ હોય કે જે અનુરૂપ ના હોય તો તમને ગાઈડ કરવામાં આવે. અધરવાઇઝ તમને પ્રોત્સાહન આપવામાં આવે કે તમે જેટલું પોતાનું પણ એડ કરી શકો, દેટ ઇઝ ગુડ. બટ એટ ધ સેમ ટાઈમ તમને પણ ધીમે ધીમે ખ્યાલ આવી જશે કે શું અનુરૂપ છે ને અનુરૂપ નથી. ઘણા બધા દ્રષ્ટાંતો માયાવાદી ફિલોસોફીના એવા હોય અથવા તો બિલકુલ બાયસ્ડ હોય તો એ આપણે એવોઇડ કરવા જોઈએ. Okay, so I think we can conclude here orientation session. બીજા કાંઈ પ્રશ્નો ન હોય તો પ્રભુ આપને કંઈ કહેવું છે? કેતન પ્રભુ? હા પ્રભુજી, બરાબર છે બધું. મને ખાલી આ રિકોન્સાઇલ કરતો હતો કારણ કે આપણે અત્યારે 13 જણા છીએ ગ્રુપમાં. આપણે બેને બાદ દઈએ તો 11 માંથી એક જયશ્રી માતાજીનું નથી થતું એટલે 10. તો પછી ગ્રુપમાં એડ થયા છે 9 જણ. એક જણ કોણ બાકી રહી ગયું? એક જણ રહી ગયું છે, જોવું પડશે. મનદીપ પ્રભુના એમનું મેં તમને એક લિસ્ટ મોકલાવ્યું હતું ને કે જેમણે ફોર્મ ભર્યા છે એમનું? ના, મને તમે ખાલી આ નામ મોકલાવ્યા હતા બધાના. હા, એ લોકો જે છે ને એ લોકોએ ફોર્મ ભરેલા છે, તો એ લિસ્ટમાં આપણે એ જોઈ શકીએ છીએ. આપણે અહીંયા નંબરની સાથે રિકોન્સાઇલ કરવું છે કારણ કે મારામાં 2-3 જણના ખાલી નામ આવે છે, બાકી બધાના નંબર આવે છે. ઓહો, તો કોનો નંબર મિસ આઉટ થઈ ગયો છે આપણે જોઈ લઈએ. હા, તો વન બાય વન. હું 1 by 1 નંબર બોલું છું. 9984676088. તો જેનો હોય પ્લીઝ પોતાનો. હા, ઓકે. તો પૂનમ મંડળ. પછી ઓકે, દીપ્તિ માતાજીનું તો નામ જ દેખાડે છે. પછી 9099923918. ઈ કોનો છે? હરે કૃષ્ણ. 9099923918. પ્રભુજી મારો છે રશ્મિ દેસાઈ. ધન્યવાદ માતાજી. પછી છે 9825929726. આ કોનો છે? મારો નંબર છે. ઓકે, દર્શના માતાજી. ઓકે, બરાબર છે. હું ખાલી છેલ્લા 5 ડિજિટ બોલું છું તો બી થઈ જશે મારા ખ્યાલથી. 61755. ઈ કોનો છે? હરે કૃષ્ણ. 61755. Let me stop the live streaming. Hare Krishna.